અનસોલિડ ફૂડ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે। આજે આપણે દૂધમાંથી પનીર બનાવીશું। ઘણી પંજાબી સબ્જી અને કેટલીક મીઠાઈમાં પણ પનીરનો ખાસ ઉપયોગ થતો હોય છે। એના માટે જો તમે ઘરે પનીર તૈયાર કરો તો ઘરનું બનાવેલું પનીર એકદમ ફ્રેશ હોય છે અને ખૂબ જ સોફ્ટ હોય છે। એનાથી રેસીપીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ તૈયાર થાય છે। અને આજે હું તમને એકવાર પનીર બનાવી લીધા પછી તેને 2 થી 3 દિવસ માટે એકદમ સોફ્ટ કેવી રીતે રાખવું તેની ટિપ્સ પણ આપીશ। પનીર બનાવવા માટે સૌથી પહેલાં આપણે દૂધને ગરમ કરી લેવાનું છે। દૂધ તળીએ ચોટે નહીં એટલે થોડુંક પાણી નાખી દઈએ। મેં 1 લીટર અમૂલનું ગોલ્ડ દૂધ લીધું છે। જો તમે હાઈ ફેટ દૂધ લેશો તો એમાંથી પનીર ખૂબ જ સરસ બને છે। 1 લીટર દૂધમાંથી લગભગ 150 ગ્રામ જેટલું પનીર તૈયાર થાય છે। હવે દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને ઉકાળી લેવાનું છે। વચ્ચે એકવાર આ રીતે હલાવી લેવાનું એટલે નીચે ચોંટશે પણ નહીં અને ઉપર મલાઈ પણ નહીં જામે। દૂધમાં આ રીતે એક ઉભરો આવે એટલે તરત જ હવે આપણે ગેસને બંધ કરી દઈએ। ગેસ બંધ કરી લીધા પછી હવે આપણે દૂધને ફાડી લેવાનું છે અને દૂધને ફાડવા માટે તમે વિનેગર કે પછી લીંબુ બેમાંથી એકનો ઉપયોગ કરી શકો છો। અહીં મેં 2 લીંબુનો રસ કાઢી લીધો છે અને લગભગ 2 ટેબલસ્પૂન જેટલો આ લીંબુનો રસ છે। અહીં દૂધમાં આપણે એકસાથે બધું લીંબુનો રસ મિક્સ નહીં કરીએ। પહેલાં 1 ટેબલસ્પૂન જેટલો રસ મિક્સ કરીને દૂધને એકવાર આ રીતે હલાવી લઈએ અને થોડીક વાર પછી હવે બાકીનો લીંબુનો રસ પણ મિક્સ કરી દઈએ। જો આ રીતે તમે દૂધને ફાડશો તો પનીર એકદમ ઘટ્ટ તૈયાર થશે। હવે ચમચાની મદદથી દૂધને એકવાર આ રીતે હલાવી લો અને પછી 2 થી 3 મિનિટ માટે દૂધને મૂકી રાખો। 2 થી 3 મિનિટ માટે દૂધને આ રીતે રાખી મૂકશો એટલે આપણે જોઈ રહ્યા છે કે દૂધ હવે ફાટી ગયું છે અને એમાંથી પનીર પણ સેપરેટ થઈ ગયું છે। હવે આને આપણે એક સ્ટેનરની મદદથી ગાળી લેવાનું છે। એક તપેલી લઈને એની પર આ રીતે સ્ટેનર ગોઠવી દો। કાણાવાળી ચારણી હોય તો પણ ચાલે અને એની પર આ રીતે કોટનનું કપડું પાથરી દેવાનું છે। આ રીતે સ્ટેનરની મદદથી બધું જ દૂધ નિતારીને પનીરને એમાંથી સેપરેટ કરી લેવાનું છે। દૂધને ફાડવા માટે આપણે આમાં 2 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ મિક્સ કરેલો। એના કારણે પનીરમાં થોડી ખટાશ આવી જાય છે। એટલે પનીરને ફ્રીજના એકદમ ઠંડા પાણીથી ધોઈને સાફ કરી લેવાનું છે। એકદમ ચિલ્ડ પાણીથી અહીં તમે પનીરને ધોઈ લેશો તો પનીર થોડું બંધાઈ પણ જશે અને લીંબુની ખટાશ પણ નીકળી જશે। અહીં મેં 2 થી 3 વાર પાણી નાખીને પનીરને બરોબર સાફ કરી લીધું છે। પનીરને બરોબર ધોઈ લીધા પછી હવે પનીરમાં રહેલું બાકીનું પાણી પણ આપણે નિતારી લેવાનું છે। તો પનીરને કપડામાં બાંધીને આ રીતે હાથથી સ્ક્વીઝ કરી લેશો એટલે આમાંનું બધું જ પાણી નીતરી જશે। જો તમે ઘરે કોઈ સ્વીટ બનાવતા હોવ ખાસ કરીને રસગુલ્લા, બરફી કે કલાકંદ જેવી તો એ તમે જો આ ઘરે બનાવેલા પનીરમાંથી બનાવો તો એનું રિઝલ્ટ ખૂબ જ સરસ મળતું હોય છે। પાણી નિતારી લીધા પછી હવે અડધી કલાક માટે પનીરને આપણે આમ જ રહેવા દઈએ। અડધી કલાક પછી પનીરમાંથી બધું જ પાણી નીતરી જાય આપણે જોઈ રહ્યા છીએ કે પનીરમાંથી બધું જ પાણી નીતરી ગયું છે અને ખૂબ જ સરસ પનીર બની ગયું છે। આપણે જોઈ રહ્યા છીએ કે પનીરમાં થોડા ક્રેક્સ પણ છે અને એ થોડું લમ્પી પણ છે એટલે અહીં આપણે એની પર થોડુંક વજન મૂકીને પનીરને એકદમ પ્રેસ કરીને 1-8 કલાક માટે રહેવા દેવાનું છે। તો એની પર આ રીતે એક ડીશ મૂકીને એની પર વજન મૂકી દો। પનીરને મેં 1 કલાક માટે રૂમ ટેમ્પરેચર પર બહાર જ રાખ્યું હતું, ફ્રીજમાં નહોતું મૂક્યું અને હવે આપણે પનીરને ખોલીને જોઈ લઈએ। હવે અહીં આપણું પનીર તૈયાર થઈ ગયું છે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈએ। તો અહીં તમે જોયું ને કે ખૂબ જ આસાનીથી માર્કેટ જેવું જ પનીર ઘરે પણ બનાવી શકાય છે અને ઘરનું બનાવેલું પનીર એકદમ ફ્રેશ હોય છે અને ખૂબ જ સોફ્ટ બને છે। પનીર જ્યારે તમે તાજું બનાવો ત્યારે એકદમ સોફ્ટ લાગતું હોય છે પણ 1-2 દિવસ થાય પછી એ થોડું ડ્રાય થઈ જતું હોય છે। તો આજે હું તમને 2 થી 3 દિવસ માટે પનીરને આવું એકદમ ફ્રેશ અને સોફ્ટ કેવી રીતે રાખવું તેની પણ ટ્રિક્સ બતાવીશ। ઘરે કોઈ નાનકડી પાર્ટી હોય એમાં તમારે સબ્જી કે સ્વીટ બનાવવી હોય તો આગલા દિવસે તમારે પનીર બનાવીને શું કરવાનું કે સ્ટીલના એક ડબ્બામાં તળિયે થોડુંક પાણી મૂકીને આ રીતે એમાં પનીરના ટુકડા મૂકી દેવાના। આ રીતે પાણીમાં તમે પનીરને રાખશો તો પનીર બધું જ પાણી એબ્સોર્બ કરી લે છે એટલે પાણી અહીં તમારે 2 થી 3 ટેબલસ્પૂન જેટલું જ નાખવાનું છે। હવે આ ડબ્બાને તમારે ફ્રીજમાં મૂકી દેવાનું છે અને 3 થી 4 દિવસ સુધી પનીર આટલું ફ્રેશ અને સોફ્ટ જ રહેશે।
અને પનીર બનાવી લીધા પછી આ પાણી બચે એ તમે દાળમાં મિક્સ કરી શકો છો કે પછી શાકની ગ્રેવીમાં પણ મિક્સ કરી શકો છો. તો તમે પણ આ રીતે ઘરે પનીર બનાવો અને તમારા એક્સપિરિયન્સ મારી સાથે ચોક્કસ શેર કરો. ફરી ચોક્કસ મળીએ છીએ એક નવી જ રેસીપી સાથે. થેન્ક યુ.